હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે હું તમને આ વિડીયો સમજાવીશ કે આપણે પાયથનનો યુઝ કરીને ઇન્ડેક્સ ઓફ ટુડે એ આપણે કેલેન્ડર વાઇઝ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરી શકીએ. સૌથી પહેલાં તમે અહીંયા ટાઇટલ પુટ કરી દીધું છે એઝ અ કોમેન્ટ, અને હવે હું અહીંયા ડેટ ટાઈમ નામનું મોડ્યુલ છે એને હું ઇમ્પોર્ટ કરાવડાવીશ. ધેન આફ્ટર હું અહીંયા એક ઓબ્જેક્ટ બનાવું છું. ટુડે ઇઝ ઇક્વલ ટુ ડેટ ટાઈમ નાવ. આ મેથડથી આપણને કરંટ ટાઈમ મળશે. હવે મારે એ જાણવું છે કે આજનું ઇન્ડેક્સ શું છે. તો ધેન હવે હું નેક્સ્ટ સ્ટેપ ફોલો કરીશ. તેમાં આવશે ડે ઓફ યર ઇઝ ઇક્વલ ટુ, ધેન આફ્ટર હું બ્રેકેટની અંદર પેરામીટર પાસ કરીશ ટુડે ડેટ ટાઈમ. અગેન પેરામીટરમાં આવશે ટુડે ડોટ યર, ધેન કમા 1, ધેન આવશે ડોટ ડેઝ પ્લસ 1. આટલું પતી જાય. ધેન આફ્ટર હું એને સિમ્પલી પ્રિન્ટ કરાવી લઈશ. પ્રિન્ટ ડે ઓફ યર. એટલે આજનો કયો દિવસ છે તે મને